आजाद भारत नो एक महत्वपूर्ण पगलू रहू छे। आज थी 50 वर्ष पूर्वे ए वक्त नी नेतागिरी ए दीर्घदृष्टि साथे सत्ताना विकेंद्रीकरण माटे आ पंचायती राज व्यवस्थाना मॉडल ने विकसाव्यु। आम सदियों थी भारत में ग्राम राज नी कल्पना अपनी गड़थूथी में रहेली छे। आपणे त्यां गाम आर्थिक सामाजिक रीते स्वयंपूर्ण होय एवं सदियोंनुं आयोजन रहेलू छे। ए आपणी परंपरागत प्रकृतिने अनुरूप अनुकूल एवी आ पंचायत राज व्यवस्थाए लोकशाहीने मजबूत बनावामां सत्ताना विकेंद्रीकरणमां अने व्यापक रूपे जन भागीदारीमां महत्वनी भूमिका निभावी छे। अने एटले ज गुजरात सरकारे पंचायत राजनी स्वर्णिम जयंती उजवानो निर्धार कर्यो। 50 वर्ष पहला एनी शुरुआत थई, अनेक उतार चढ़ाव आव्या, नवी व्यवस्था हती, विकासवानुं हतुं, शीखता पण गया, सुधारता पण गया, अने करता पण गया। अने आजे आपणे समग्र देश में आ सत्ताना विकेंद्रकरणनी वात ने स्वीकृति मळी छे। हमणा आपणे कार्यक्रम कर्यो, तालुका पंचायत नी सीट दी वणथंभी विकास यात्रा नो कार्यक्रम कर्यो। अने कार्यक्रम में अमारा कोई न कोई मंत्री आव्या, लगभग 4,100 करता वधारे कार्यक्रमों कर्या। आ राज्यना गया 50 वर्ष में पंचायत राज व्यवस्था में जेमणे कोई ने कोई पद प्राप्त कर्यु हतु, कोई तालुका पंचायत प्रमुख रह्या हशे, कोई जिला पंचायत प्रमुख रह्या हशे, कोई गामना सरपंच रह्या हशे, गया 50 वर्ष में जेमणे जेमणे कोई ने कोई जवाबदारी निभावी हती एवा सर्व भूतपूर्व आ पदाधिकारीओनो सन्मान करवानो राज्य सरकारे एक ऐतिहासिक निर्णय कर्यो। भारतीय जनता पार्टी के जनसंघ एना राजकारणनी वात जो करिए तो पंचायती राज व्यवस्था में भूतकाल में भाजपनुं नामो निशान नहोतुं, कोई ओळखाण ज नहोती, जनसंघ तो हतो ज नहीं। आखो कार्यकाळ लगभग 40 वर्ष एकमात्र कांग्रेस पार्टी नी विचारधारा थी प्रेरित सौ महानुभावना हाथ में हतो, पण अमारे मन पंचायत राज नु महत्व हतु, पंचायत राज बलवत्तर बने एनु महत्व हतु। अने अमारी भूमिका कायम रही छे कि आ राज्यनो विकास कोई एक व्यक्ति ना कारण नथी, आ राज्यनो विकास गया 50 वर्ष में दरेकनु कोई न कोई योगदान रह्यु छे एना कारणे छे। आ राज्यनो विकास सौना योगदान थकी छे। आ मूल मंत्र ने लईने अमे आ 50 वर्ष दरमियान जे पदाधिकारी थई गया एमनु गौरवपूर्ण सन्मान कर्यु। अने मारे आनंद साथे कहेवू छे के अतिशय मांदगी होय एना सिवाय एक पण व्यक्ति गैरहाजर नहोतो। लगभग 89,000 पदाधिकारीओनो गौरव करवानो सन्मान करवानो सद्भाग्य आ सरकार ने प्राप्त थयु। अने एमने पण
કોઈને 30 વર્ષ પછી યાદ કર્યા હશે, કોઈને 25 વર્ષ પછી યાદ કર્યા હોય, તો એમના માટે પણ એક ગૌરવની ઘડી હતી, એક આનંદની ઘડી હતી. ભાઈઓ બહેનો, આજે આ પંચાયતી રાજ વર્ષના 50 વર્ષ નિમિત્તે ફરી એકવાર આપની સાથે મળવાનો કાર્યક્રમ કર્યો છે. આપે જોયું હશે કે ગયા 5 વર્ષમાં કોઈ વર્ષ એવું નથી ગયું કે ઓછામાં ઓછા 2 વખત સરપંચોને યાદ ન કર્યા હોય. જે ભવનમાં આપ બેઠા છો એ ભવનના નિર્માણમાં પણ દરેક ગામનું યોગદાન છે, સરપંચોના નેતૃત્વમાં એ ગામે યોગદાન આપ્યું છે. આ સંપત્તિ આપની છે, આના માલિક આપ છો, અને એટલા જ માટે સરપંચોને આ મહાત્મા મંદિરમાં આવવું જાણે પોતાના ઘરે આવતા હોય, પંચાયતના જ કોઈ કામ માટે આવતા હોય એવું સહજ લાગવા માંડ્યું છે. આ કોઈ નાની સૂની સિદ્ધિ નથી. નહીં તો ઘણી વાર રાજ્ય રાજ્યની જગ્યાએ ચાલે, ગામડું ગામડાની જગ્યાએ ચાલે. આ રાજ્ય ગામડું ચલાવે છે અને રાજ્ય અને ગામડું ભેગા મળીને ગામની સુખાકારીનો વિચાર કરે છે એવું અન્યોન્ય ભક્તિભાવ વાળું એક નવું વાતાવરણ પેદા કરવામાં આપણે સફળ થયા છીએ. અહીંયા 3 સરપંચોને સાંભળવાનો મોકો મળ્યો. એમાં પુંસરી ગામ વિશે તો હિન્દુસ્તાનના અંગ્રેજી છાપાઓએ ઢગલાબંધ લખ્યું છે, અને ભારતની અંદર એક ઉત્તમ ગામ તરીકે, આધુનિક ગામ તરીકે લગભગ આ દેશના અંગ્રેજી છાપાઓએ એને મોહર મારી છે. પરંતુ આ 3 જ ગામો નથી. આનંદપુરા ગામના ભગવતીબેનને હું સાંભળતો હતો, કેટલા બધા પેરામીટરમાં 100 એ 100 ટકા. મારે સરપંચશ્રીઓને વિનંતી કરવી છે કે અમારા મંત્રીઓની એકે વાત તમારે માનવી હોય તો માનજો, ન માનવી હોય તો ન માનજો. આ મુખ્યમંત્રીની એક પણ વાત માનવી હોય તો માનજો, ન માનવી હોય તો ન માનજો. કમસે કમ આ 3 સરપંચોએ જે કરી બતાવ્યું છે ને, એની વાત માનીને આપણા ગામમાં કરી બતાવીએ. આ 3 સરપંચોના ભાષણ પછી મારે કશું જ કહેવાનું ન રહે એટલા ઉત્તમ અંધા અનુભવો આપણી સામે વર્ણવ્યા છે, ઉત્તમ કામગીરી કરી બતાવી છે. ભાઈઓ બહેનો, સમરસ ગામનો લાભ હવે આખું ગુજરાત જોઈ રહ્યું છે. બધાને લાગે છે કે ગામનું સુમેળભર્યું વાતાવરણ, પ્રેમપૂર્ણ વાતાવરણ, અને બધા હળી મળીને ગામના વિકાસની વાત કરે, આ વાતાવરણ પોતે જ એક પ્રેરણા બની ગયું છે. તીર્થગ્રામ 5 વર્ષ સુધી કોઈ કોર્ટ કચેરી ન બની હોય ગુજરાત ગામમાં, એવા ગામને તીર્થગ્રામ. કેટલાક સરપંચોએ મારી પાસે રજૂઆત કરી છે કે સાહેબ, અમારું ગામ તો એટલું બધું પ્રેમથી જીવે છે પણ અમારો તીર્થગ્રામમાં નંબર નથી આવતો. મેં કહું કારણ શું, તો કે અમારા ગામને અડીને હાઈવે જાય છે અને હાઈવે પર કોઈ એક્સિડન્ટ થાય તો FIR અમારા ગામની પોલીસ સ્ટેશનમાં લખાય છે, અને એના કારણે એક કેસ બન્યો એમ બને છે, અને પરિણામે અમને તીર્થગ્રામમાંથી બાકાત રાખવામાં આવે છે. સરપંચશ્રીઓની આ રજૂઆતને હું સ્વીકાર કરું છું, અને આવા કારણોસર કોઈ ગામ તીર્થગ્રામની કેટેગરીમાં આવતા રહી ગયા હશે. કારણ 5 વર્ષ સુધી ગામમાં કોઈ ટંટો ફિસાદ ન થાય, કોઈ ઝઘડો ન થાય, ગામ સુમેળથી રહે, એક પણ કોર્ટ કચેરી ન થાય, એ ગામની મોટા મોટી ઘટના છે. તો એવા ગામોને તીર્થગ્રામ તરીકે આપણે આવકારી લઈશું, આવરી લઈશું. રોડ એક્સિડન્ટને કારણે FIR થઈ હોય એનું નુકસાન એ ગામને ન પડે એની સૂચના હું ડિપાર્ટમેન્ટને પણ આપું છું, અને મને ખાતરી છે કે આવી, અને ભૂતકાળમાં પણ આવી ભૂલોને કારણે રહી ગયા હોય તો એમને 5-4 અસરથી લાભ આપવી જોઈએ એવો મારો મત છે. કારણ કે એમના ગામ પાસેથી રોડ પસાર થાય એમનો ગુનો નથી ભાઈ, અને રોડ પર કોઈ એક્સિડન્ટ થઈ જાય એના કારણે કોઈ કેસ નોંધાય તો એના કારણે ગામને તીર્થગ્રામ થવામાં
अटकवू पड़े तो आपणा नियम में आपणे सुधारो करीशु अने आवा गामोने पण तीर्थग्रामना दरजामां लेवामां आवशे अने तीर्थधाम तरीके एमने जे कोई मळवा पात्र इनामनी रकम हशे ए इनामनी रकम पाश्चात्य असरथी आपवामां आवशे एवुं सरपंचोनी मांगणीनो स्वीकार करूं छुं। भाईओ बहेनो, ज्योतिग्राम योजना आवी त्यारे तो लोकोने लागतुं हतुं हाश आ सांजे वाळू करता हता ने वीजळी नहोती मळती, आ मोदी साहेबे हारू कर्युं, कम से कम सांजे जमती वक्ते वीजळी तो आववा माडी। शरूआतमां लोकोनो भाव एटलो ज हतो, पण आजे मारे गर्व साथे कहेवुं छे कि गामडामां 24 कलाक वीजळी आववाने कारणे समग्र गामना जीवन में क्वालिटी ऑफ लाइफ में मोटो चेन्ज आव्यो छे। एटलू ज नहीं, गामनी अंदर नाना मोटा मूल्यवृद्धि वाली प्रोसेसिंग करवू होय तो लोग हवे गाम में करवा माड्या छे। अहीं अमारा गांधीनगर जिल्लानो ईसनपुर पासेनो एक गाम लीला मरचानी खेती करे, मरचा वधारे पाके तो मरचानो भाव घटी जाए, मरचा ओछा पाके तो खेडूत ने पूरता पैसा न मळे, एटले बन्ने बाजू खेडूत तो मराय। एक वक्त बहुज मरचानो पाक थयो अने गाम आखाना मरचा बधा गामना बधा कुल मरचा वेचे तो गामनी आवक 3 लाख रुपया थाय एवी हती। हवे 3 लाख रुपयामां आखू गाम 12 महीना गुजारो केम करे? ए गाम में 2-3 आगेवानों ने विचार आयो कि भाई हवे ज्योतिग्राम आयू छे, आपणे कई विचार करिए, एम करो लाल मरचा ने वेचवा नथी, अरे लीला मरचा वेचवा नथी, एने लाल करिए, लाल करीने एनो पाउडर करिए, घंटी लाइए ज्योतिग्राम आयू छे तो, अने घंटी लावीने मरचा दड़ीने पड़ीकामां बांधीने पैक करीने मरचा वेचवानुं चालू करिए। अने लाल मरचू वेचवाना कारणे जे लीला मरचाना 3 लाख मरता था ए गाम ने एटलाज मरचानू लाल मरचू वेच्यू 2.5 लाख रुपयानी आवक थई। एटले गामडा ने समझाई गयो के ज्योतिग्राम योजना आववाथी आपणा गामना विकासनी अंदर नाना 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 आवी प्रक्रियाओ। हवे केटलाय लोको सूरतमां झूपड़पट्टीमां जीवता था अने हीरा घसता था, हवे हीरानी घंटी ज गाममां लई गया। बेन भी टाइम मळे हीरा घसे, भाई पण हीरा घसे, बाप पण हीरा घसे, अने अठवाडियुं थाय त्यारे आवडी नानी पड़की जईने सूरतमां जईने आपी आवे, 25-50 हजार रुपया मजूरी ना लई आवे। एक प्रकारे उद्योगोनुं पण विकेन्द्रीकरण थयुं ज्योतिग्राम आववाने कारणे, अनेकविध औद्योगिक प्रवृत्तिओ गामडामां विकसी। आजे हिंदुस्तानमां तमने आश्चर्य थशे, हमणां ज्यारे 19 राज्यों में अंधारू थई गयुं, 60 करोड़ लोको अंधारानी अंदर 48 कलाक अटवाई गया, त्यारे आखी दुनिया में गुजरातनी ज्योतिग्राम योजना की चर्चा थती थी। एकमात्र गुजरात हतुं जे जलहलतुं हतुं। आम आपणे गया 5 वर्षथी घाटा फाड़ी फाड़ी ने ज्योतिग्राम ज्योतिग्राम कहीए, गुजरात में 24 कलाक वीजळी जे वात करीए कोई ना गळे नहोती उतरतुं, पण आखा देश में अंधकार थयो एटले आपणे उजळा देखाणा, आखा देश ने खबर पड़ी, दुनिया ने खबर पड़ी। भाईओ बहनो, आनो बीजो मोटो लाभ थयो छे ए शिक्षण में थयो छे। मने याद छे एक वार अमारी हाईकोर्ट जजोनी सुप्रीम कोर्ट ना जजो साथे मीटिंग हती, एक राज्यनुं जे रिपोर्टिंग हतुं एमा केसोनी पेंडेंसी माटेनुं एक कारण एवुं आप्युं कि भाई अमारे त्यां मकानो एवा छे के अंदर अजवाळुं होतुं नथी, अने अठवाडियामां 4-6 कलाक माड़ दिवसे लाइट होय छे, एटला समयमां ज अमे केस चलावी शकीए छीए, बाकी समयमां अंधकारने कारणे केस चलावी शकता नथी, अने आ अमारी मुश्केली छे। एक राज्ये 21मी सदीना पहला दशकामां सुप्रीम कोर्टना जजनी हाजरीमां अमारी मीटिंगनी अंदर करेली आ वात छे। आपणा त्यां गुजरातमां 24 कलाक वीजळी होवाना कारणे शाळामां कॉम्प्यूटर चालता थई गया, ब्रॉडबैंड कनेक्टिविटी ने कारण इंटरनेट चालतु थी गयु, लॉन्ग डिस्टन्स एजुकेशन आपने आपता थी गया, जे सारा में सारू शिक्षण शहर ना बाळकने मळे
એ લોંગ ડિસ્ટન્સ એજ્યુકેશન સેટેલાઇટ દ્વારા આપણે ગામડાને આપતા થઈ ગયા. એક પ્રકારનો જીવનમાં બદલાવ આવ્યો, પરિવર્તન આવ્યું. અને પરિવર્તનના મૂળમાં આ નાની મોટી વિકાસની વ્યવસ્થાઓ છે. આપણે નિર્મળ ગામ કર્યું. આજે પણ બે બાબતો મારે પૂરી કરવી છે ભાઈઓ, અને સૌ સરપંચો પાસેથી મને આજે એની ખાતરી જોઈએ. આપશો ખાતરી ભાઈઓ? ખોંખારીને બોલો, બીજા હોલમાં બેઠા છે એ બોલો. કારણ કે આજે આ મહાત્મા મંદિરના ત્રણ આવા મોટા હોલ અને એક નાનો અડધો, એમ 3.5 હોલમાં આવી મેદની છે. હું બધામાં જઈને રામ રામ કરતો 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 મંચ ઉપર આવ્યો છું. બધા જ હોલમાં જઈ આવ્યો છું, બધા સરપંચશ્રીઓને મળી આવ્યો છું. હવે આપણે નક્કી કરવું છે, આપણા ગામમાં કોઈ ઘર એવું ના હોય કે જેને શૌચાલય ના હોય. હવે ન ચાલે આપણી બહેન દીકરીઓને ખુલ્લામાં કુદરતી હાજતે જવું પડે, એ આપણા ગુજરાતને શોભે નહીં. આ કામ સરકાર પૈસા આપે છે, પણ ગામડામાં સહેજ કરાવી લેવું પડે. સરપંચ નક્કી કરે. કારણ નિર્મળ ગ્રામની પહેલી શરત આ છે કે આપણા ગામમાં દરેક ઘરમાં શૌચાલય હોવું જોઈએ. મારે આ સપનું પૂરું કરવું છે અને આવનારા દિવસોમાં એ કામને પાર પાડવું છે. આ કામ હું તો જ સફળતાથી કરી શકું કે મને મારા 18,000 ગામનો સહયોગ હોય, મારા 14,000 સરપંચોનો મને ટેકો હોય, તો શક્ય બને. અને એટલા માટે આપે મને આજે વચન આપ્યું છે કે તમારા ગામમાં હવે કોઈ પણ બેન દીકરીને ખુલ્લામાં કુદરતી હાજતે જવું નહીં પડે. ઘરમાં શૌચાલય માટેનું કામ આપણે પૂરું કરીશું. અને સરપંચો મારા શબ્દો લખી રાખો, હું એડવાન્સ પૈસા આપવા તૈયાર છું. બીજું એક કામ મારે કરવું છે. હમણાં આપણે ખૂબ મોટા પાયા પર મકાન ઘરો આપવાનું કામ કર્યું. 40 વર્ષમાં 10 લાખ ઘર બન્યા હતા. એમાંય હળપતિઓના ઘર તો એવા બન્યા છે કે બકરી બાંધી હોય તો બકરી દિવાલ સાથે ઘર તોડીને બહાર નીકળે છે. બકરી દિવાલ તોડી નાખે, આવા પરાક્રમ કરેલા છે. એટલે મેં આ વખતે નક્કી કર્યું કે હળપતિઓના જે જૂના બનાવેલા ઘર છે એ પણ ઘર નવા પાકા હું બનાવી આપીશ. હજારો હળપતિઓના મકાન નવાસરથી બનાવવાના છીએ. પણ ભાઈઓ બહેનો, હજુ પણ કેટલાક 10 લાખ મકાનો 40 વર્ષમાં બન્યા હતા. આપણે ગયા 10 વર્ષમાં 16 લાખ મકાનો બનાવ્યા, અને આ એક મહિનામાં 6 લાખ મકાનો બનાવવા પેટે પહેલા હપ્તાના 21,000 રૂપિયાના ચેક એના ખાતામાં જમા કરી દીધા. એટલે કુલ 22 લાખ મકાનો 40 વર્ષમાં 10 લાખ અને 10 વર્ષમાં 22 લાખ મકાનો. આપણો કામ કરવાનો તેજ ગતિ કેવી છે એનો અંદાજ કરી લો. તેમ છતાંય હજુ ગામમાં બે પાંચ ઘર એવા છે જે ઘર હોવાના કારણે સરકારની વ્યાખ્યામાં આવતા નથી. કારણ કે ઘર વિહોણો નથી. ઘર વિહોણો હોય તો સરકાર એને મદદ કરે, સરકારના પૈસાનું ઘર બની જાય. પણ જેનું કાચું તૂટ્યું ફૂટ્યું કંગાળ ઘર હોય એ તો દસાડા દફતરમાં જ ના હોય, એનું શું? ભાઈઓ બહેનો, સરપંચશ્રીઓ, મારી એક વિનંતી સ્વીકારો, તમે તમારા ગામમાં આવા કાચા ઘર હોય એનો ફોટો પાડી લો. એ જે ભાઈ હોય જે એ ઘરમાં રહેતો હોય એનો ફોટો પાડી લો, અને તલાટી ગ્રામ સેવક જોડે મળીને એનું લિસ્ટ બનાવી દો કે ગામમાં 5 ઘર કાચા છે, 3 ઘર કાચા છે, અત્યારે ઘરમાં કોણ રહે છે, કેટલા વર્ષથી રહે છે. આ બધું તમે રેડી કરી દો. લાખો ઘર થશે તો લાખો, મારે આ બધાના પાકા ઘર કરી આપવા છે. અને આ શક્ય છે, આ શક્ય છે. સરપંચશ્રીઓ સહેજ ઇનિશિયેટિવ લે. હવે આપણા ઘરમાં
આપણા ગામમાં કાચું ઘર શું કરવા હોય ભાઈ, જેની પાસે કશું નહોતું એને ઘર મળી ગયું, તો કાચું ઘર ગામમાં ના હોવું જોઈએ, પાકું ઘર એને મળવું જોઈએ। 25 લાખ કરતા વધારે ઘર, અને આનો આધાર હું 2011 નું સેન્સસ અને બીજું 2012 માં સોશિયો ઇકોનોમિક સેન્સસ જે કર્યું છે એના આધારે આંકડા લઈને આ કામ હું પરિપૂર્ણ કરવા માંગુ છું। પણ એ કામ સાચું અને સારું કરવા માટે મને સરપંચશ્રીઓની મદદ જોઈએ। બીજું, આજે એક મિશન બાલમ સુખમ, આ મિશન બલમ સુખમ જે છે એની શરૂઆત કરી છે। આપણા ગામમાં 5 બાળકો કુપોષણ પીડિત હોય, 10 બાળકો કુપોષણ પીડિત હોય, વધારે બાળકો કુપોષણ પીડિત હોય, આંગણવાડીની બહેનોને ટ્રેનિંગ આપી છે, આશા વર્કરોને ટ્રેનિંગ આપી છે, આ પ્રકારની હજુ વધુ સારી ફિલ્મો બનાવીને ગામો ગામ લોક શિક્ષણનું અભિયાન ચલાવવાના છીએ। વિદ્યાર્થિનીઓને કુપોષણ સામેના લડાઈમાં જોડદાર બનાવવાના છીએ, 12મા ધોરણથી વધારે ભણેલી દીકરીઓને એમાં જોડવાના છીએ। બીજું, દાદીમાઓને જોડવાના છીએ, કારણ ઘરની અંદર ઘણીવાર દાદીમાનો રોલ મોટો હોય છે। દાદીમાં ઘણીવાર એવું માને કે બસ છોકરું નાનું છે, આ ખવડાવી દો પેલું ખવડાવી દો, અને પરિણામે એના આરોગ્યની જે ચિંતા કર્યો થાય નહીં, એટલે નક્કી એવું પણ કર્યું છે કે દાદીમાઓના પણ ક્લાસ લેવા। તો એ આ તાજી પરણેલી જે વહુઓ છે જેને બાળ ઉછેરનું બહુ જ્ઞાન પણ નથી હોતું, દાદીમા ઘરમાં હોય તો એને મદદ કરી શકે અને સમજાવી શકે। તો એક સામાજિક ક્રાંતિ માટેનો મોટો પ્રયાસ ઉપાડવાનું નક્કી કર્યું છે, અને બલમ સુખમ દ્વારા આર્થિક મદદ કરીને પણ એક બાળક દીઠ 40 રૂપિયા જેટલી રકમ ખર્ચીને એ નાના નાના ભૂલકાઓને કુપોષણની સામે ટકવા માટે, લડવા માટે, કુપોષણમાંથી મુક્ત થવા માટે જે જે આવશ્યકતા હોય એની પૂર્તિ થઈ શકે। અને સરેરાશ 3-1 હજાર વસ્તીનું ગામ હોય અને કુપોષણવાળા બાળકોની જો સંખ્યા વધારે હોય તો લગભગ 1-2 લાખ રૂપિયા 1-1 ગામને આ મિશન બલમ સુખમ અંતર્ગત મળવાના છે। અને 4 પ્રકારના લેયર બનાવ્યા છે। એક તો વ્યવસ્થા એવી કરી છે, કોઈ બાળક અતિ કુપોષિત હોય તો એને સરકારી વ્યવસ્થામાં જ લઈ જવાનું, 15 દિવસ સંપૂર્ણપણે જેમ હોસ્પિટલમાં રાખીએ એમ આ બાળકમાં ફરી ચેતના લાવવા માટેના જે કંઈ પ્રયાસો કરે એના સ્પેશિયલ ટ્રેન લોકો રાખીશું। પણ ગુજરાતમાંથી કુપોષણને મુક્તિ કરાવવા માટે આવનારા દિવસોમાં મારે અભિયાન ચલાવવું છે, અને એમાં મને એમાં જાગૃતિ મોટું કામ છે, એમાં રૂપિયા મોટું કામ નથી, જાગૃતિ મોટું કામ છે। કારણ ઘણીવાર હાથ ન ધોવાઈને ખાવા કારણે પણ ઘણીવાર આ રોગચાળો આવતો હોય છે। જો બાળકને 3 દાડા દસ્ત થઈ ગયા, ઝાડા થઈ ગયા, તો તમે 6 મહિના સુધી એનું વજન વધાર્યું હોય, એને તયામ હસતો ખેલતો કર્યો હોય, 3 દાડા હાફ ઢીલો દસ થઈ જાય। ઝીણી ઝીણી બાબતો છે, આ ઝીણી ઝીણી બાબતોની પણ કાળજી લેવાનો આપણે વિચાર કર્યો છે, અને એમાં આપ લોકોનો સહયોગ જોઈએ। બીજી એક બાબત, સરપંચશ્રીઓનું કામ હવે વધતું જાય છે। પહેલા તો સરપંચ એટલે ગામના એક મોભેદાર વ્યક્તિ, 5 વર્ષમાં માણ કોઈ વાર 1 લાખ રૂપિયા આવતા હોય તો આવતા હોય, ગામ જેવું હોય એવું। આજે તો સરકારી અધિકારીઓનો એક કાફલો આવ્યા કરે, 1-1 ગામમાં તમે જોયું બેંકની અંદર 50-50, 60-60 લાખ રૂપિયા પડ્યા હતા, સરપંચ બોલતા હતા। હમણાં મને એક સરપંચ મળ્યા, મને કે અમને જેટલા ઇનામના પૈસા મળ્યા છે એ બધા અમે બેંકમાં ફિક્સ ડિપોઝિટ કરી દીધા છે, અને એના વ્યાજમાંથી સફાઈનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે। ગામની આખી સફાઈ જેમ રાષ્ટ્રપતિ ભવનની સફાઈ બહાર કરાવે છે એમ એ લોકો ગામની આખી સફાઈ બહાર કરાવે છે। આપ વિચાર કરો કે જો ઉત્સાહ ઉમંગ હોય તો કેવી રીતે કામ થઈ શકે છે, એનો જીવતું જાગતું ઉદાહરણ આ છે। અને આ સ્થિતિ જોતાં સરપંચશ્રીઓના હસ્તક પણ કેટલાક ખર્ચની જોગવાઈ કરવાની જરૂરિયાત લાગે છે। સરપંચોને પણ ઘણીવાર પોતાના ખિસ્સામાંથી ખર્ચા કરવા પડે છે, મહેમાન આવે તો સાચવવા પડે છે,
એની પાસે કોઈ જોગવાઈ હોતી નથી. અને એટલા માટે વર્ષે 10,000 રૂપિયા સરપંચોના હસ્તક મૂકવાનો સરકારે નિર્ણય કર્યો છે. આ રકમ સરપંચો એમના સ્વવિવેકથી ખર્ચ કરી શકશે અને ગામના વિકાસની અંદર સરપંચને કોઈ મુશ્કેલી ન પડે એની કાળજી લેવા માટેનો અમારો પૂરો પ્રયત્ન રહેશે. આપણે આજે આ સરપંચ સંમેલનમાં પધાર્યા, એક નવા વિશ્વાસ સાથે ગ્રામીણ વિકાસના સપનાને લઈને આગળ વધીએ. ભાઈઓ બહેનો, કમનસીબ એવી છે કે અત્યારે અમે કોઈ પણ કાર્યક્રમ કરીએ, કેટલાક લોકો એમાં ચૂંટણી જ જુએ છે. આ 12 મહિનામાં હું ત્રીજી વાર સરપંચોને મળું છું ભાઈ, અને જો ચૂંટણી જ હોય ને તો મારે આ નાના નાના ભૂલકાઓના બલમ સુખમ કાર્યક્રમની ઉતાવળ ના હોય, એ કંઈ વોટ આપવા નથી જવાનો. આ નાના નાના ટાબરિયાની આરોગ્યની ચિંતા એટલા માટે કરું છું કે મને ગુજરાતની આવતીકાલની ચિંતા છે. ભાઈઓ બહેનો, આપણી દરેક બાબતને ચૂંટણીના ત્રાજવે તોલવાની પદ્ધતિ સમાજનું ઘણું નુકસાન કરે છે. અરે ચૂંટણી એ તો બાય પ્રોડક્ટ છે. સારા કામ જેમણે કર્યા હશે એને પ્રજા હવે બરાબર ઓળખતી હોય છે, પ્રજાને બરાબર ખબર પડે છે સારું શું ને ખોટું શું, અને એના આધારે પ્રજા નિર્ણય કરતી હોય છે. અને તેથી આપણે આવનારા દિવસોમાં ગમે તેવા ઘરમાં ચાલતા હોય તેમ છતાં પણ આપણું ગામ શાંત ચિત્તે સુમેળ ભર્યા વાતાવરણમાં, એકતાના વાતાવરણમાં ક્યાંય પણ કોઈ તણાવ પેદા ન થાય એ રીતે જેમ ગયા 10 વર્ષથી વિકાસની યાત્રાને આગળ વધાવી છે એવી રીતે વધાવતા રહીએ. ભાઈઓ બહેનો, અહીંયા મને અભિનંદન એ વાતના આપવામાં આવ્યા કે 4,000 દિવસ સુધી અખંડ રીતે એકધારી રીતે મુખ્યમંત્રી પદે કાર્ય કરવાનો મને અવસર મળ્યો. ગુજરાતમાં ક્યારે આટલો લાંબો સમય રાજકીય સ્થિરતા રહી નથી, 2 વર્ષ 2.5 વર્ષ થાય અને બધું હલવા માંડે, પણ રાજકીય સ્થિરતાને કારણે નીતિઓની અંદર સતત હિંમત ભર્યા નિર્ણયો કરવાની એક તાકાત આવી, વહીવટી તંત્રને સંપૂર્ણપણે પ્રજાભિમુખ બનાવવામાં સફળતા મળી, અને એના પરિણામે જેમને જોવું જ નથી એના માટે આપણે ટાઈમ બગાડવાની જરૂર નથી, જેને સાંભળવું જ નથી એના કાનમાં ડ્રિલિંગ કરીને કે સંભળાવવા માટે આપણે મહેનત કરવાની જરૂર નથી, જેને જોવું છે એને સેજ નજર કરે તો વિકાસ દેખાય છે. ગુજરાત એટલે વિકાસ, વિકાસ એટલે ગુજરાત. આ વિશ્વ આખામાં એક સ્વીકૃત બાબત બની ગઈ છે, પણ એનો યશ કોઈ નરેન્દ્ર મોદીને જતો નથી. આ 4,000 દિવસમાં ગુજરાતે જે વિકાસની ઊંચાઈઓને પ્રાપ્ત કરી છે એનો યશ 6 કરોડ મારા ગુજરાતના ભાઈઓ બહેનોને જાય છે. મારા સરકારમાં બેઠેલા મારા સાથી 6 લાખ કર્મયોગી ભાઈઓ બહેનો, એમનો પ્રજાલક્ષી પ્રવૃત્તિ, પ્રજાલક્ષી કામ, એમને યશ જાય છે. અને કુદરતની પણ આપણા ઉપર કૃપા રહી છે, કુદરતનો પણ જેટલો આભાર માનીએ એટલો ઓછો. આ સમગ્ર પ્રગતિની યાત્રાને આપણે ઓળ ધપાવી છે. પણ હું સૌ સરપંચોને કહેવા માંગુ છું કે ભલે ગુજરાતની આટલી વાહવાહી થતી હોય, તમને પણ સંતોષ થતો હોય કે ગામમાં કોઈ દી સીસી રોડ ક્યાં હતા, ગામમાં વળી ગટરનો વિચાર ક્યાં હતો, ગામમાં વળી વીજળી ક્યારે જોઈ હતી, ગામમાં વળી કોમ્પ્યુટર ક્યાંથી હોય, ગામમાં વળી 108 બસ દોડીને આવ્યું ક્યાંથી હોય, લો લો મોદી સાહેબે બહુ સારું કર્યું, બહુ સારું કર્યું એવું આપને લાગતું હશે. પણ તમને ભલે સંતોષ હોય
मने हजु संतोष नथी। आ जे कई करू छे ने ए तो पहला थवू जोईतु तो थयु नहीं, ए जे खाड़ा रही गया तेने खाड़ा पूरवानु काम करू छे। आ तो मैं जूना खाड़ा पूरा छे, हजु तो गुजरात नी दिव्य भव्य इमारत बनावानी शुरुआत आ जान्युआरी मां करवानो छु। आ जान्युआरी मां आपना हुकम थी एक भव्य दिव्य गुजरात नु निर्माण करवू छे अने एमां मने आपना आशीर्वाद जोईए छे। आ 10 वर्षना खाड़ा पूरवामां आटलो संतोष होय तो भव्य इमारत केवो संतोष आपशे एनो अंदाज करी शको छो। भाईओ बहनों, बाकी बधा वाद विवाद थई गया दुनिया में, आ वाद आई गयो, पेलो वाद आई गयो, ढीकणो वाद आई गयो, फलाणो वाद आई गयो। अनुभव एम कहे छे के भारत नु भलू करवू होय एक ज वाद काम में आवानो छे अने वाद नु नाम छे विकासवाद। अंत्योदय नी सेवा, छेवाड़े बैठेला मानवी नु कल्याण, विकास की यात्रा में बधाने भागीदार बनावाना, सर्वजन हिताय सर्वजन सुखाय, सर्वेपी संतु सकल सर्वेपी सुखी न संतु सर्वे संतु निरामया, ये कल्पना ने चरितार्थ करवानो प्रयास। सौनु भलु थाय, सौनु सुख थाय, सौने आरोग्य मळे, आ सौनो साथ सौनो विकास, आज मंत्र अपना काम में आयो छे। ए मंत्र ने अपने आगळ धपावो छे अने अपना गुजरात ने वधु नवी ऊंचाईओ पर लई जवा माटे आपणे बधा साथे मळीने काम करिए। एज अभ्यर्थना साथे आपे आव्या 4000 दिवस एक जोगानु जोग आजे आपना आशीर्वाद मळ्या अने गुजराती पंचायती राज व्यवस्था ने अने आपने पण मारी विनंती छे, आप पण आपना गाममां पंचायती राज व्यवस्थाना 50 वर्षनी तमारी कल्पना प्रमाणे कोई ने कोई उजवणी करो। लोक शिक्षण नु काम करवू जोईए, बाळकोने बोलावीने एमने पंचायती राज सुजे समजावू जोईए। आखी ए लोकशाही प्रक्रिया छे, आ लोकशाही प्रक्रिया निरंतर चालती रहेवी जोईए अने हजु आपणी पासे पंचायत राज व्यवस्थाना 50 वर्षनी उजवणीना 4-6 महीना हजु आपणी पासे छे। एनो सौथी वधारे लाभ लईने पंचायती राज व्यवस्थामां ट्रांसपरंसी केवी रीते आवे, लोक भागीदारी केवी रीते वधे, लोक शिक्षण ने बळ केवी रीते मळे, एना उपर आप ध्यान केन्द्रित करशो एवी अपेक्षा साथे आप सौने खूब खूब शुभकामनाओं पाठवू छू। जय जय गरवी गुजरात। अमे आपना ऋणी रहीशु माननीय मुख्यमंत्री श्री। हर जन जनना हैये बस रमी रही छे एक ज वात, हळी मळीने रच्यु आपणे विकसित आ गुजरात। आबादी खुशहाली नु प्रकट्यु नवलू प्रभात, सौना साथ सौना विकास थी धन्य धरा गुजरात, आ गौरव भूमि गुजरात। सौना साथ सौना विकास नी नेम ने पार पाड़ीने विकास नी वणथंभी यात्रा में आप सौ सरपंच श्रीओ पण सहभागी बनो एज अभ्यर्थना साथे आज ना अवसर ने विराम आपीए छीए। उदय ने रजा आपशो। जय गुजरात, जय हिंद।